મિત્રો અહીંયા છે ને તમારા બધા જ ટાઈપના પાવર ટૂલ્સ રિપેરિંગ કરી આપવામાં આવશે, જેમ કે કટર મશીન, ગ્લાઇન્ડર મશીન, બ્રેકર મશીન, મિક્સર મશીન, હેમર મશીન, વાઇબ્રેકર મશીન, કટઓફ મશીન. બાકી અહીંયા તમને મશીનોના બધા પાર્ટ્સ બી મળી હશે અને મશીનોમાં કામ લાગતી બધી જ વસ્તુઓ બી તમને મળી હશે, જેમ કે બ્લેક કટર, માર્બલ કટર, વુડન કટર, બ્લોક કટર, બ્લોવર મશીન. આ બધી જ કન્સ્ટ્રક્શનની વસ્તુઓ તમને અહીંયા એકદમ વ્યાજબી ભાવમાં મળી હશે. લોકેશનની વાત કરીએ તો આપણા અમદાવાદમાં વૈષ્ણોદેવી સર્કલની પાસે મડોલી હોટલવાળી ગળીમાં અને કિશોર પાર્કમાં તમને 12 નંબરની ડીએસ પાવર ટૂલ્સ નામની શોપ જોવા મળી હશે. તો તમારા કોઈ પણ પાવર ટૂલ્સ રિપેરિંગ કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અત્યારે જ કોલ કરો.